દેવનો માના આપણો પણ હતો એ, પણ ડોશી બહુ જબરું બોલી હતી. બારવા જેવું ગામ અને બારવાની અંદર જગ્ગુ ડોહો અને એની ડોશી ગંગા માફો લઈને જોગણી આવી હતી અને માફામાં લઈને ઉડતી. ડોશીએ મેનુ માર્યું કે રાતની વેરાય મારો ડોહો કોક ડોશી વેરા જા. તેથી માતા બોલી કે મારા જગમલે તારી ડોશી અવરું બોલી ને, પણ જિંદગી ભર જો એના પેટે કોઈ દીકરા થવા દઉં ને, આખી જિંદગી ઓંઝણી ના મારું ને તો મને બારવાની જોગણી. ડોશી મેનુ આવ્યું, માનું મેનુ આવ્યું લ્યા. ગમે તેવા વૈદ કને જા પણ એની કોઈ દવા નથી મને. પછી આ જગમાં આજે જગ્ગુ ડોહાને આ ગંગાડી બોલી કે હવે તારી દેવીને કેમ મને કોઈ દીકરો દે, અને તેથી માતા બોલી કે દીકરા એના પેટે નહીં થાય, હું ઓંઝણી મારી પણ એને મારી સેવા કરી, એના માથાના અંગુળથી મારું મઠ વાર્યું. પણ જા જગમાલિયા હવાર પેલું તો બકરા ચારવા જાય અને કદાચ હું રબારણ બની અને તાજા જન્મેલા બે દીકરા હાલું ને તો માનતી કે જગુ જાય. પેલું જો રબારણ બની દાદા જન્મેલા બે દીકરા હાલું ને તો જગુડા તારી બારવાની જોગણી તારી પેઠી તારું. પણ જોજે હો આલ્યા હાચવજે અવશ્યમાં. હવાર પડ્યું તાજા જન્મેલા બે દીકરા આલ્યા. હવે દીકરા લઈને આવ્યો ડોશી કને. હવે ડોશી તોય મેનુ બોલે ક્યાંથી લાયો ડોહા? લાયો નહીં, મારી દેવી આલ્યા. તે મેનુ માર્યું ને એ દેવી આલ્યા. કે તારી દેવી ઓંખે વાંથરી છે, આ તારી બારવાની જોગણી ઓંખે વાંથરી છે. થયું હું ડોશી બોલવાનું ધ્યાન રાખ, મોં ફરી જાય તો તારી દેવીને ખબર નહીં કઈ 80 વર્ષ થઈ ગયું. આ છાતીએ ધાવન નો આવે દીકરા કિલ્લા મોટા કરી મારા લાભી દીકરા ધીમે ધીમે મોટા તો થયા, પણ એક છે તો 5 વર્ષનો થયો, બીજો 5 વર્ષનો થયો. પણ ડોશીએ બીજી રમત કરી. જગ્ગુ ડોહાને ના પૂછ્યું, બારવાની જોગણી ના પૂછ્યું, અને જે ગંગા ડોશીનું જે પિયર વટું હતું ને વિષ્ણુભાઈ માલન, ગંગા ડોશીનું પિયર વટું માલન. આવા જોગણી ના પૂછ્યું, જગ્ગુ ડોહાન ના પૂછ્યું. એક દીકરો બારવા રાખો ને એક દીકરો લઈને પિયરમાં આલી આવી ત્યાગરી માલન. આવા બાજુ દેવી જગ્ગનું હું કે ખબર હે, આ ઓંઝણી તો મરહ તો મરહે, પણ એને જો પિયરિયાનું કાપડિયું ઓઢવા દઉં ને તો હું બારવાની જોગણી મટી દઉં. તારી રેડી ક્યાંની મને દેવની રેણી કેની મોનો રે તો પછી વખોયા. ટોપના ભરાકામાંથી ફૂલના દાણા તો છૂટ્યા હતા, છોડાઈને લઈને આવી જગમાલિયાને. પણ જેવો આમ કહીને ઓયડો ખોલ્યો ને ઘુમતે રૂફામાં, એટલો તો મેં ગાધું છે. રૂપ જોઈને કોઈ મોહિત ના હો મારી વાર્તાઓ તો બહુ લાંબી છે, પણ આપણે જે ટોપી હતી ડઘાવડી ઉપર